હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે એકદમ ટ્રેડિશનલ આપણે ગુજરાતી સ્ટાઇલમાં બનાવીશું દાળ ઢોકળી. ઘણી બધી રેસીપી અવનવી આપણે બનાવતા હોઈએ છીએ. એમાંની એક છે આપણે દાળ ઢોકળી, જે લગભગ નાના મોટાના બધાને ભાવતી હોય છે ને બધાના ઘરમાં આ દાળ ઢોકળી અવશ્ય બનતી હોય છે. પણ એમાં કયો લોટ યુઝ કરવો જેથી કરીને આપણી દાળ ઢોકળી એકદમ સરસ પરફેક્ટ બને, આજે જોઈશું આપણે. અને સરસ એવી દાળ ઢોકળી બનાવી લઈશું. તો અહીંયા 1 કપ મેં તુવેરની દાળ લીધેલી છે, એને પાણી પર્યાપ્ત માત્રામાં એડ કરી અને આપણે વોશ કરી લઈશું. કારણ કે આની અંદર થોડો ટાર્ચ હોય છે એ નીકળી જાય. અને જો રેડીમેડ તુવેર દાળ હોય છે તો એમાં ઓઇલ એડ કર્યું હોય છે, મતલબ દિવેલ, એ પણ કાઢવું પડે છે. અને આ ઘરની છે તો પણ થોડો આ જોઈ શકો છો આ રીતનું ટાર્ચ હોય છે. તો આ રીતે આપણે વોશ કરી દઈશું એકદમ સરસ, અને પછી આપણે કુકરમાં એડ કરી દઈશું. કુકરમાં આપણે 1 કપ દાળ લીધેલી છે તો 3 કપ આપણે પાણી એડ કરી દઈશું આ દાળને બાફવા માટે, અને 3 વિસલ આપણે પાડી લઈશું. ત્યાર પછી અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે, તો 2 કપ ઘઉંનો લોટ લીધો છે. થોડું નમક, હળદર, મરચું, ધાણા જીરું અને 1 ચમચી આપણે તેલનું મોણ એડ કરી દઈશું. આ લોટને બરાબર આપણે બાંધી લઈશું. જ્યાં સુધી આપણી દાળ છે એમાં 3 વિસલ આવી જાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો આ લોટને ના તો રોટલી કે ના તો ભાખરી, જે આપણે પૂરી બનાવીએ છીએ એ રીતનો આ લોટને આપણે બાંધી લેવાનો છે ને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું બાંધીને. એકદમ ઇઝી અને ફટાફટ બનતી રેસીપી હોય તો રૂટિનમાં આપણે જે ડેઈલી ડીશ બને છે એમાં દાળ ઢોકળી અવશ્ય બને છે. આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે ને ઢાંકી દઈશું, 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ને ત્યાર પછી આપણો લોટ એકદમ જ સરસ તૈયાર છે. રોટલી વણી લઈશું મોટી. થોડી એવી રોટલીથી થોડી થિકનેસની અંદર આપણે આ રોટલી બનાવીશું, મતલબ રોટલી આપણે પતલી વણીએ છીએ એના કરતાં થોડી એવી થિકનેસમાં આપણે આ રોટલી બનાવી દઈશું. ને ત્યાર પછી એક નાઇફથી આપણે આના ચકોર અથવા ટ્રાયેંગલ કોઈ પણ શેપમાં આપણે આને શેપ આપી દઈશું અને ચકતા કરી દઈશું. તો આ રીતે ચપ્પુ વડે આપણે કોઈ પણ શેપમાં ટ્રાયેંગલ કાપો કે પછી ચકોરમાં કોઈ પણ પીસમાં, અથવા તો રાઉન્ડમાં પણ બની શકે. કોઈ પણ તમને મનગમતા પીસીસ પાડી શકો. અને આ રીતે આપણે આને બધી જ પાડી દઈશું અને એક ડીશમાં આપણે કાઢી લઈશું. તો આ ઢોકળી બનીને તૈયાર છે. હવે આપણે દાળ બનાવી દઈશું. તો દાળ પણ જોઈ શકો છો આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. ઉપરથી પાછું મેં અહીંયા 2 ગ્લાસ પાણી એડ કર્યું છે, જે થોડું એવું વાર્મ છે. હવે અહીંયા નમક એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે થોડા મસાલા, મરચું, ધાણા જીરું, નમક અને મરચાંના થોડા ટુકડા છે. 1 ટામેટાને બારીક કટ કરેલું છે એ પણ એડ કરી દઈશું. આદું આ રીતે આપણે થોડું ખમણી લીધેલું છે અને સરસ એવું આપણે ઉકાળી દઈશું. જેમ આપણે દાળ ભાતની અંદર દાળ બનાવીએ છીએ એ જ રીતે આ દાળને પણ આપણે ઉકાળી લઈશું. અને ઉકળતી દાળની અંદર આપણે જે ઢોકળી બનાવી એ બધું જ આની અંદર આપણે એડ કરી દઈશું. હવે દાળ ઢોકળીમાં એકદમ સરસ જો ટેસ્ટફુલ બનાવી હોય તો મેન એનું જે કઈ રીતે બનાવી, તો ઘણી વખત મેં જોયું છે કે દાળ ઢોકળીની અંદર આ રીતે દાળ ઉકળી જાય છે. થોડા સિંગદાણા એડ કર્યા છે, થોડી એવી ખાંડ પણ એડ કરી દેવી, ને છેલ્લે આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું. બસ આટલા જ મસાલા આની અંદર પડે છે. હવે દાળને ઉકાળવી કઈ રીતે, તો ઘણી વખત મેં નોટ કર્યું છે કે દાળને આ રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે તડકો લગાવીએ છીએ. તડકો લગાવી અને ત્યાર પછી દાળને એમ જ આપણે સર્વ કરતા હોઈએ છીએ. પણ અહીંયા આપણે કંઈક અલગ કરીશું. તો આ રીતે આપણે આ ઢોકળીને દાળની અંદર એકદમ સરસ કૂક થવા દઈશું અને ઉકાળી લઈશું. તડકા માટે અહીંયા રાઈ લીધેલી છે, જીરું, લીમડાના પાન અને સૂકું લાલ મરચું, અને કાશ્મીરી થોડું મરચું પણ કલર માટે આમાં એડ કરી દઈશું આ તડકાની અંદર. અને ઉપરથી આપણે જે દાળ છે આપણી એકદમ સરસ ઉકળેલી છે એની માથે તડકો લગાવી દઈશું. તો ખરી રીતે દાળ કઈ રીતે બનાવી, મતલબ આ જે દાળ ઢોકળીની દાળ છે એ કઈ રીતે બનાવી, તો આમાં જે તડકો લગાડ્યો છે ત્યાર પછી પાછું પણ કુકર આપણે ગેસ ઓન કરી અને એના પર રહેવા દઈશું અને એકદમ સરસ ઉકાળીશું. જ્યાં સુધી થોડી ઘાટી ન થઈ જાય ત્યાં સુધી આ દાળને ઉકાળશું, જેથી કરીને આપણી જે ઢોકળી છે એકદમ સરસ આની અંદર કૂક થશે અને એકદમ ટેસ્ટફુલ દાળ બનીને તૈયાર થશે. તો તડકો લગાવ્યા પછી પણ આ કુકરને આપણે ગેસ પર રાખીશું અને પાછું આને 7 થી 8 મિનિટ માટે આપણે એકદમ સરસ ઉકાળવાની છે.
જો રૂટિનમાં દાળ બનતી હોય ભાત સાથે તો એ તડકા લગાવ્યા પછી જો કૂક ન કરો તો ચાલે. આ દાળ ઢોકળીની જે દાળ છે ને આને પાછી આપણે કૂક કરીશું. જોઈ શકો છો એકદમ પતલી છે. આને આપણે થોડી એવી થિકનેસમાં બનાવીશું અને જે ઢોકળી છે એ હજુ પણ થોડી કૂક થશે. એટલે જ્યારે ઢોકળી કૂક થશે ત્યારે એકદમ સરસ દાળ સાથે એકદમ મેચ થઈ જશે. તો ઉપરથી આપણે લીંબુનો રસ એડ કર્યો છે ને હવે આને 5 થી 7 મિનિટ આપણે એકદમ સરસ ઉકાળવાની છે ને ત્યાર પછી આપણે આને સર્વ કરીશું. તો આ રીતે દાળ ઢોકળીની દાળ જો બનાવશો ને તો એકદમ ટેસ્ટ થોડો ડિફરન્ટ લાગશે. તડકો લગાવ્યા પછી પણ ગેસ પર 7 થી 8 મિનિટ આને ઉકાળવાની છે. કેવી લાગી ફ્રેન્ડ્સ એકદમ ટ્રેડિશનલ ગુજરાતી દાળ ઢોકળી? જો ગમી હોય તો શેર કરી દેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.